આ શાકને બનાવવા માટે મેં અહીં એક ડુંગળી લીધી છે। હું ઓછી ક્વોન્ટિટીમાં શાક બનાવું છું એટલે મેં એક જ ડુંગળીનો ઉપયોગ કર્યો છે। તમે વધારે શાક બનાવતા હોય તો તમે વધારે ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો। ડુંગળીને હવે હું મોટી મોટી કાપી લઉં છું। બારીક કાપવાની જરૂર નથી, મોટી મોટી કાપશું તો પણ ચાલશે। તો હું ડુંગળીને મોટી મોટી કટ કરી લઉં છું। ડુંગળી કપાઈને રેડી છે। હવે આપણે વઘાર કરવાનો છે। એના માટે હું એક કડાઈ મૂકું છું। કડાઈમાં 4 ચમચા તેલ ગરમ કરવા મૂકી દીધું છે। તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ એડ કરી દઉં છું। અડધી ચમચી જીરું એડ કરી દઈશ। રાઈને જીરું સરસ રીતે ફૂટી જાય એટલે થોડીક હિંગ એડ કરી દઈશ। 1 ચપટી જેટલી જ હિંગનો યુઝ કરવાનો છે। હવે જે ડુંગળી કાપીને રાખી હતી એ ડુંગળીને હવે હું એડ કરી દઉં છું અને ડુંગળીનો બરાબર વઘાર કરી લઉં છું। ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી છે। મીડિયમ ફ્લેમ ઉપર જ હું ડુંગળીને એકદમ ચડી જાય ત્યાં સુધી સાતળી લઉં છું। ડુંગળી એકદમ ચડી ગઈ છે। હવે અડધી ચમચી હળદર, 1 થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઉં છું અને બરાબર મિક્સ કરી લઉં છું। અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને બરાબર ફરીથી મિક્સ કરી લઉં છું। હવે હું આમાં અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશ। પાણી એકદમ સરસ બરાબર ઉકળી જાય પછી હજી આપણે એક વસ્તુ એડ કરવાની છે। પાણી એકદમ સરસ ઉકળી ગયું છે। હવે હું એમાં 15 થી 20 ગ્રામ જેટલી સેવ એડ કરી દઉં છું અને બરાબર મિક્સ કરી લેવાનું છે। ફરસાણની દુકાનમાં જે સેવ મળે એ જ સેવ મેં લીધી છે। એકવાર તમે આ શાક ખાશો તો સેવ ટમેટાનું શાક પણ ભૂલી જશો। એકવાર જરૂર ટ્રાય કરજો આ શાકને। ઘરમાં કોઈ શાકભાજી ન હોય અથવા તો રોજ લીલા શાક અને કઠોળ ખાઈને કંટાળી ગયા હોવ તો આ શાક એકવાર જરૂર ટ્રાય કરજો। નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને આ શાક ખૂબ જ સિમ્પલ રીતે તૈયાર થાય છે। આ શાકમાં લસણ કે આદુ એડ કરવાની પણ જરૂર નથી અને બીજા કોઈ મસાલા એડ કરવાની પણ જરૂર નથી। આ શાક બનાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું, ફક્ત ડુંગળીના ભાગનું જ મીઠું એડ કરવું। સેવમાં મીઠું ઓલરેડી હોય છે એટલે સેવના ભાગનું મીઠું એડ ના કરવું, નહીં તો શાક ખારું થઈ જશે। તો ફક્ત 2 જ મિનિટમાં રેડી છે આપણું સેવ ડુંગળીનું ખૂબ જ સ્વાદિષ્ટ શાક। તમે પણ આ શાક લંચ કે ડિનરમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે।